નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ મેનેજમેન્ટ સબ્જેક્ટની અંદર યુનિટ નંબર 3 એટલે કે કન્સ્ટ્રક્શન પ્લાનિંગ, શેડ્યુલિંગ અને ટાઈમ મેનેજમેન્ટ આ સબ્જેક્ટની અંદર આપણે બે ટોપિક વિશે ડિસ્કશન કરવાના છીએ. એક તો એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ CPM, ત્યારબાદ PERT નેટવર્ક. સૌ પ્રથમ વાત કરશું આપણે એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ ઓફ CPMની, એટલે કે ક્રાંતિક પથની રીતના ફાયદા અને ગેરફાયદા. સૌ પ્રથમ આપણે વાત કરીએ એડવાન્ટેજીસની એટલે કે ફાયદાઓની, તો સૌથી પહેલાં છે ઇન્ટર રિલેશનશિપ એન્ડ સિક્વન્સ આર ક્લિયર, એટલે કે CPMની અંદર દરેક એક્ટિવિટીઓ વચ્ચે એકબીજા સાથે વ્યવસ્થિત રીતે આપણે સાંકળી શકીએ અને તેમની વચ્ચેનો સંબંધ છે એ આપણે પ્રસ્થાપિત કરી શકીએ. ત્યારબાદ મોસ્ટ ઇકોનોમિકલ ટાઈમ ટેબલ, એટલે કે પ્રોજેક્ટની બધી જ ક્રિયાઓ માટે સૌથી ઓછું ખર્ચાળ હોય એવું સમયપત્રક છે એ આપણે બનાવી શકીએ. ત્યારબાદ રિડ્યુસ પ્રોજેક્ટ ટાઈમ એન્ડ કોસ્ટ, એટલે કે પ્રોજેક્ટની અંદર જે ફાજલ સમય છે એનો ઉપયોગ કરી આપણે પ્રોજેક્ટનો જે ઓલ ઓવર ડ્યુરેશન એટલે કે ટોટલ સમયગાળો છે તથા ખર્ચ છે એ ઘટાડી શકીએ. ત્યારબાદ આસિસ્ટ ઇન સિલેક્શન ઓફ ઇક્વિપમેન્ટ એન્ડ લેબર, એટલે કે નેટવર્કના આધારે આપણે એની સાથે સંકળાયેલા માણસો, યંત્રો, સાધન સામગ્રીને વ્યવસ્થિત સિલેક્શન કરી બરાબર અને એની ગોઠવણ છે એની અંદર પણ આપણને મદદરૂપ થાય છે. ત્યારબાદ છે એક નેટવર્ક આસિસ્ટ ઇન સિલેક્શન ઓફ ઇક્વિપમેન્ટ અને લેબર. ત્યારબાદ કોઓર્ડિનેશન ઓફ એક્ટિવિટીઝ ઇઝ મેન્ટેન, એટલે કે પ્રોજેક્ટની સાથે એકબીજા પર આધારિત હોય એવી એક્ટિવિટી છે એ પણ આપણે વ્યવસ્થિત રીતે દર્શાવી શકીએ. ત્યારબાદ ઇકોનોમિકલ યુઝ ઓફ અવેલેબલ રિસોર્સિસ, એટલે કે પ્રોજેક્ટની સાથે સંકળાયેલા મેન પાવર્સ, ઇક્વિપમેન્ટ્સ, અલગ અલગ પ્રકારના સાધન સામગ્રીનો મહત્તમ ઉપયોગ કરી અને આપણે કરકસરયુક્ત આપણો પ્રોજેક્ટ છે એ પૂરો કરી શકીએ. બરાબર. વાત કરીશું એના ગેરફાયદાની, એટલે કે ડિસએડવાન્ટેજીસની. તો CPMની જે આ મેથડ છે એ ખર્ચાળ છે, બરાબર, સૌ પ્રથમ તો. ત્યારબાદ એક્સપિરિયન્સ્ડ એન્ડ સ્કિલ રિક્વાયર્ડ ફોર પ્રિપેરિંગ નેટવર્ક, એટલે કે નેટવર્ક બનાવવા માટે તથા એમાં સુધારા કરવા માટે કુશળ કારીગરોની અથવા કુશળ સ્ટાફની જરૂર છે એ પડે. બરાબર. તો આ વાત થઈ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ CPMની. આગળ આપણે વાત કરીશું PERTની, એટલે કે PERT. તો પહેલાં તો PERT છે એ સ્ટેન્ડ ફોર પ્રોગ્રામ ઇવોલ્યુશન એન્ડ રિવ્યૂ ટેકનિક, એટલે PERTનું ફૂલ ફોર્મ થાય છે પ્રોગ્રામ ઇવોલ્યુશન એન્ડ રિવ્યૂ ટેકનિક. બરાબર. જે PERTની જે મેથડ છે એ બરાબર એની અંદર શું ફરક થાય છે એના વિશે વાત કરીએ સૌથી પહેલાં આપણે. તો કે PERT છે બરાબર એની અંદર જે અનિશ્ચિતતા છે એટલે કે અનસર્ટિનિટીનું જે તત્વ છે એ દાખલ કરવામાં આવે છે. CPMની અંદર આપણે ખ્યાલ છે ત્યાં સુધી CPMની અંદર આપણે ફક્ત એક જ સમયને આધારે નેટવર્કની ગણતરી છે એ કરીએ છીએ, જ્યારે PERTની અંદર આપણે 3 પ્રકારના સમય છે એ ધ્યાનમાં લઈએ છીએ. બરાબર. તો આ રીતે જે PERT ટેકનિક છે એની ગણતરીની અંદર અનિશ્ચિતતા છે એનું ધ્યાનમાં લેવામાં આવે છે. બરાબર. ખાસ કરીને PERT છે એ પ્રોજેક્ટ સાથે સંકળાયેલી જે અલગ અલગ પ્રકારની એક્ટિવિટી છે એની અંદર રિસર્ચ અને ડેવલપમેન્ટની જરૂર હોય તે જગ્યાએ PERT છે એ વધારે યુઝ થાય છે. બરાબર. ત્યારબાદ જ્યારે કોઈ પણ પ્રોજેક્ટ માટે અપૂરતી માહિતીના કારણે તેના યુટિલિટી ડેટા છે એ ચોકસાઈપૂર્વક દર્શાવી શકાય તેમ ન હોય, બરાબર, ત્યારે પણ આપણે PERTનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે જ્યાં અનિશ્ચિતતા વધારે હોય, આપણે ચોક્કસ આપણી પાસે બધા માહિતી ન હોય ત્યારે આપણે PERT છે એ યુઝ કરી શકીએ. બરાબર. હવે PERT છે એની અંદર 3 પ્રકારના સમય છે એ ધ્યાનમાં લેવામાં આવે. એક તો ઓપ્ટિમિસ્ટિક ટાઈમ, પેસિમિસ્ટિક ટાઈમ અને મોસ્ટ લાઇકલી ટાઈમ. બરાબર. સૌ પ્રથમ વાત કરીએ આપણે ઓપ્ટિમિસ્ટિક ટાઈમની, જેને આપણે TO વડે દર્શાવીએ છીએ. તો આદર્શ પરિસ્થિતિમાં કોઈપણ એક્ટિવિટી પૂર્ણ કરવા માટે તેને અંદાજિત ઓછામાં ઓછા કેટલા સમયની જરૂર પડે એને આપણે કહીએ છીએ ઓપ્ટિમિસ્ટિક ટાઈમ. તો ઓપ્ટિમિસ્ટિક ટાઈમમાં એક વસ્તુ યાદ રાખવાની છે કે આ પરિસ્થિતિમાં કોઈ પણ જે એક્ટિવિટી પૂર્ણ થશે એ પરિસ્થિતિ કેવી હશે, તો કે આદર્શ. બરાબર. ત્યારબાદ વાત કરશું પેસિમિસ્ટિક ટાઈમ, બરાબર, જેને આપણે PP ના નામે ઓળખીએ છીએ. તો કે અત્યંત ખરાબ પરિસ્થિતિમાં કોઈ પણ એક્ટિવિટી છે એ પૂર્ણ કરવા માટે અંદાજિત મહત્તમ સમયને આપણે પેસિમિસ્ટિક ટાઈમ છે એ કહીએ છીએ. એટલે કે
જો કોઈ એક્ટિવિટી છે એમાં ડિલે થવાના ચાન્સીસ હોય, એટલે કે આ ખરાબ પરિસ્થિતિ હોય, તો એવા સંજોગોમાં એ એક્ટિવિટી મોડામાં મોડી ક્યારે પૂરી થશે એને આપણે કહીએ છીએ પેસિમેસ્ટિક ટાઈમ, કે જેને આપણે ટીપી વડે દર્શાવીએ છીએ. ત્યારબાદ વાત કરશું આપણે મોસ્ટ લાઇકલી ટાઈમ. બરાબર, એટલે કે સાધારણ પરિસ્થિતિમાં કોઈ પણ એક્ટિવિટી પૂર્ણ કરવા માટે અંદાજિત જે સમયગાળો છે એને તે એક્ટિવિટીનો મોસ્ટ લાઇકલી ટાઈમ આપણે કહીએ છીએ. બરાબર, તો આ વાત થઈ 3 સમયની કે જેની PERTની અંદર ધ્યાનમાં લેવામાં આવે છે. ઓપ્ટિમિસ્ટિક ટાઈમ એટલે કે TO, પેસિમિસ્ટિક ટાઈમ એટલે કે TP અને મોસ્ટ લાઇકલી ટાઈમ એટલે કે TM. આ રીતે PERTની અંદર આ 3 પ્રકારના સમય છે એને ધ્યાનમાં લઈ અને ગણતરી કરવામાં આવે છે, જ્યારે CPMમાં ફક્ત એક જ સમયગાળાને ધ્યાનમાં લેવામાં આવતો હતો. તો રિસર્ચ અને ડેવલપમેન્ટના જે પ્રોજેક્ટ છે એના માટે આપણે PERT યુઝ કરીએ છીએ. જ્યારે આપણે આગળ વાત કરી CPMની, તો CPM મેથડ છે એ જે ઓર્ડિનરી વર્ક્સ હોય, બરાબર, રનિંગ જે બધા કામો ચાલતા હોય એના માટે આપણે CPM છે એનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીશું PERTની ગણતરી દરમિયાન આપણે અમુક ફોર્મ્યુલાનો યુઝ કરીએ છીએ તેના વિશે. સૌથી પહેલાં ફોર્મ્યુલા છે એક્સપેક્ટેડ મીન ટાઈમ, જેને આપણે TEના નામે ઓળખીએ છીએ. તો TE ઇઝ ઇક્વલ ટુ ફોર્મ્યુલા થશે TO પ્લસ 4 ટાઈમ TM પ્લસ TP ડિવાઈડ બાય 6, જ્યાં TO એટલે કે ઓપ્ટિમિસ્ટિક ટાઈમ, TM એટલે કે મોસ્ટ લાઇકલી ટાઈમ, TP એટલે કે પેસિમિસ્ટિક ટાઈમ. તો આ ત્રણેયનો ઉપયોગ કરી અને આપણે TE એટલે કે એક્સપેક્ટેડ મીન ટાઈમ શોધી શકીએ. નેટવર્ક ડાયાગ્રામ જ્યારે PERTની મદદથી આપણે ડ્રો કરશું ત્યારે કોઈ પણ એક્ટિવિટીનું ડ્યુરેશન છે એ આપણે TE વડે દર્શાવશું, એટલે કે એક્સપેક્ટેડ મીન ટાઈમ વડે દર્શાવશું. ત્યારબાદ વાત કરશું સ્ટાન્ડર્ડ ડેવિએશન. તો સ્ટાન્ડર્ડ ડેવિએશનનું ફોર્મ્યુલા છે TP માઇનસ TO ડિવાઈડ બાય 6, જ્યાં TP એટલે થશે પેસિમિસ્ટિક ટાઈમ અને TO એટલે થશે ઓપ્ટિમિસ્ટિક ટાઈમ. તો પ્રમાણિત વિચલન એટલે કે સ્ટાન્ડર્ડ ડેવિએશન આ ફોર્મ્યુલાની અંદર આપણે શોધી શકીએ. ત્યારબાદ વાત કરશું વેરિયન્સ V. તો વેરિયન્સ V ઇઝ ઇક્વલ ટુ TP માઇનસ TO ડિવાઈડ બાય 6 ઓલ સ્ક્વેર, જ્યાં TP એટલે પેસિમિસ્ટિક ટાઈમ અને TO છે એ ઓપ્ટિમિસ્ટિક ટાઈમ. તો આપણે આ TE, વેરિયન્સ અને પ્રમાણિત વિચલન એટલે કે સ્ટાન્ડર્ડ ડેવિએશનની ગણતરી આપણે PERTની અંદર જ્યારે કરશું ત્યારે આ ફોર્મ્યુલા છે એનો ઉપયોગ કરશું. બરાબર, તો આ વાત થઈ PERTની. ત્યારબાદ આપણે વાત કરશું એડવાન્ટેજીસ ઓફ PERT એટલે કે PERTના ફાયદા. તો સૌ પ્રથમ તો વાત કરીએ તો ઓબ્જેક્ટિવ્સ આર ક્લિયર, એટલે કે PERTની અંદર જે અલગ અલગ હેતુઓ છે એ સ્પષ્ટ હોય છે, કારણ કે આની અંદર અનિશ્ચિતતાને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યારબાદ એનાલિટિક એપ્રોચ એટલે કે હેતુઓ પ્રાપ્ત કરવા માટે PERTની અંદર એનાલિટિક અપ્રોચ છે એ વાપરવામાં આવે છે. એટલે કે 3 અલગ અલગ પ્રકારના સમયની જે આપણે વાત કરી ને, ઓપ્ટિમિસ્ટિક ટાઈમ, પેસિમિસ્ટિક ટાઈમ અને મોસ્ટ લાઇકલી ટાઈમ, એટલે જ રિસર્ચ અને ડેવલપમેન્ટમાં આપણે PERT છે એનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ ઇન્ટર રિલેશન બિટવીન એક્ટિવિટીઝ એન્ડ એક્ટિવિટીઝ નંબર, એટલે કે તેમાં એક્ટિવિટીઓનો ક્રમ અને એક્ટિવિટીઓ વચ્ચેનો આંતર સંબંધો છે એ સ્થાપવામાં આવે છે. ત્યારબાદ લોજિકલ પ્લાન, એટલે કે PERTની અંદર જે એક્ટિવિટીઓ છે એનો વાસ્તવિક શેડ્યુલ માટે લોજિકલ પ્લાન છે એ આપે છે, કારણ કે એની અંદર ત્રણેય સમયને ધ્યાનમાં લઈ અને ગણતરી કરવામાં આવે છે. બરાબર, પ્રોજેક્ટ રિવ્યૂ ઇઝ ફાસ્ટર, એટલે કે PERTની મદદથી કોઈ પણ સમયે પ્રોજેક્ટની હાલની સ્થિતિ શું છે એ જાણી શકાય અને ઝડપથી એનો રિવ્યૂ છે એ લઈ શકાય. ત્યારબાદ તેની મદદથી આપણે સ્યુટેબલ ફોર કોસ્ટ ઓપ્ટિમાઇઝેશન, એટલે કે કોસ્ટ ઓપ્ટિમાઇઝેશન છે એની ગણતરીમાં પણ PERTની જે મેથડ છે એનો આપણે ઉપયોગ કરી શકીએ. બરાબર, હેલ્પફુલ ઇન પ્રિપેરિંગ ન્યૂ શેડ્યુલ, એટલે કે જો કોઈ એક પ્લાન પ્રોજેક્ટ માટે અનુકૂળ ન હોય તો નવું શેડ્યુલ છે એ PERTની અંદર છે એ બનાવવામાં આપને મદદરૂપ થાય છે. બરાબર, તો આ વાત થઈ PERTના ફાયદાની. આગળ આપણે વાત કરીશું ઇમ્પોર્ટન્ટ ડેફિનેશન, એટલે કે અગત્યની જે વ્યાખ્યાઓ જે આવે છે એના વિશે. બરાબર, સૌથી પહેલાં તો નોર્મલ એસ્ટિમેટ. બરાબર, CPMમાં 2 પ્રકારના અંદાજો છે, એસ્ટિમેટ છે કરવામાં આવે છે. એક તો નોર્મલ એસ્ટિમેટ અને બીજું છે ક્રેશ એસ્ટિમેટ. તો નોર્મલ એસ્ટિમેટ કેને કહેવામાં આવે? તો કે જેમાં દરેક એક્ટિવિટી માટે નોર્મલ ટાઈમ અને નોર્મલ કોસ્ટની ગણતરી કરવામાં આવે. એટલે કે નોર્મલ એસ્ટિમેટની અંદર કોઈ પણ એક્ટિવિટી છે એની અંદર ઓછા સમયમાં
અને ઓછા કોસ્ટે પૂરી થાય એવા પ્રયત્નો છે એ કરવામાં આવે. ત્યારબાદ વાત કરશું ક્રેશ એસ્ટિમેટ. તો કે જેમાં એક્ટિવિટીમાં ક્રેશ ટાઈમ અને ક્રેશ કોસ્ટની ગણતરી ધ્યાનમાં લેવામાં આવે એને આપણે કહીએ છીએ ક્રેશ એસ્ટિમેટ. તો ક્રેશ એસ્ટિમેટને ની અંદર બરાબર સમયને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે નાણાં કરતાં. એટલે કે દાખલા તરીકે ધારો કે કોઈ એરફિલ્ડ હોય અને એનું રિપેરિંગ કાર્ય કરવાનું હોય બરાબર, તો એની અંદર આપણે ઝડપથી એને પૂરું કરવું જરૂરી છે. ત્યાં સમય નાણાં કરતાં સમય વધારે મહત્ત્વનો છે. તો આવા જે અંદાજો છે બરાબર, ત્યાં આપણે ક્રેશ એસ્ટિમેટ છે એનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે નોર્મલ એસ્ટિમેટની અંદર બરાબર સમય કરતાં નાણાંને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ કામને સાધારણ પરિસ્થિતિમાં પૂરું કરવાની ટ્રાય કરવામાં આવે છે બરાબર. ત્યારબાદ આપણે વાત કરીશું ડાયરેક્ટ કોસ્ટની. તો કોઈ પણ પ્રોજેક્ટ સાથે બે પ્રકારના કોસ્ટ જોડાયેલા હોય, એક તો ડાયરેક્ટ કોસ્ટ અને ઇનડાયરેક્ટ કોસ્ટ. જો ડાયરેક્ટ કોસ્ટની વાત કરીએ તો કોઈ પણ પ્રોજેક્ટમાં જે સીધા જ એની સાથે જોડાયેલા ખર્ચા હોય એને ડાયરેક્ટ કોસ્ટ કહે છે. દાખલા તરીકે મટીરિયલ કોસ્ટ, લેબર કોસ્ટ, મશીનરી કોસ્ટ, આ બધા છે એ ડાયરેક્ટ કોસ્ટ છે. જ્યારે ઇનડાયરેક્ટ કોસ્ટ કેને કહેવામાં આવે તો કે કોઈ પણ પ્રોજેક્ટમાં થયેલા આડકતરા જે ખર્ચા હોય બરાબર એને આપણે કહીએ છીએ ઇનડાયરેક્ટ કોસ્ટ બરાબર. દાખલા તરીકે એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્ડિચર, એસ્ટાબ્લિશમેન્ટ એક્સપેન્ડિચર, ઇન્સ્યોરન્સ ચાર્જીસ, આ બધા છે એ ઇનડાયરેક્ટ કોસ્ટીસ છે. તો આ રીતે કોઈપણ પ્રોજેક્ટ સાથે આ બે પ્રકારના કોસ્ટ છે એ જોડાયેલા હોય છે. એક તો ડાયરેક્ટ કોસ્ટ અને બીજું છે એ ઇનડાયરેક્ટ કોસ્ટ. આપણે વાત કરશું નોર્મલ ટાઈમની. તો કે નોર્મલ ટાઈમ એટલે કે એવો એક સ્ટાન્ડર્ડ ટાઈમ કે જે એસ્ટિમેટર દ્વારા કોઈપણ એક્ટિવિટીને પૂરી કરવા માટે એલાઉ કરવામાં આવે છે બરાબર. ત્યારબાદ ક્રેશ ટાઈમ. તો કે ક્રેશ ટાઈમ એટલે કે એવો ટાઈમ કે જે કોઈપણ એક્ટિવિટી પૂરી કરવા માટે ઓછામાં ઓછો પોસિબલ ટાઈમ હોય તે છે ક્રેશ ટાઈમ. તો ક્રેશ ટાઈમ છે એની અંદર કોઈપણ એક્ટિવિટીને આપણે વહેલામાં વહેલી પૂરી કરી શકીએ, એના માટે આપણે એની ઉપર વધારાના રિસોર્સિસ છે એ એપ્લાય કરવા પડે. ત્યારબાદ વાત કરશું આપણે આગળ નોર્મલ કોસ્ટ. તો કે જ્યારે એક્ટિવિટી સામાન્ય સમયગાળામાં એટલે કે નોર્મલ ડ્યુરેશનની અંદર પૂરી થાય ત્યારે ઓછામાં ઓછા થતા ડાયરેક્ટ કોસ્ટને આપણે કહીએ છીએ નોર્મલ કોસ્ટ બરાબર. ત્યારબાદ વાત કરશું આપણે ક્રેશ કોસ્ટની. તો કે કોઈપણ એક્ટિવિટી પૂરી કરવામાં જરૂરી ઓછામાં ઓછો જે સમયગાળો લાગેલો હોય એને કહેવામાં આવે ક્રેશ ટાઈમ. તો હવે વાત થઈ ક્રેશ કોસ્ટની કે જો કોઈ એક્ટિવિટી ક્રેશ ટાઈમમાં પૂરી થાય તો એના ઉપર થતા જે કોસ્ટ છે એને કહેવામાં આવે ક્રેશ કોસ્ટ બરાબર. ત્યારબાદ છે કોસ્ટ સ્લોપ. કોસ્ટ સ્લોપ કોને કહેવામાં આવે તો કે કોઈપણ એક્ટિવિટી માટે એકમ સમયમાં થતા ઘટાડા સામે એક્ટિવિટીના ખર્ચમાં થતા વધારા કે ઘટાડાના દરને કોસ્ટ સ્લોપ કહેવામાં આવે. કોસ્ટ સ્લોપ ઇઝ ઇક્વલ ટુ ક્રેશ કોસ્ટ માઇનસ નોર્મલ કોસ્ટ ડિવાઈડ બાય નોર્મલ ટાઈમ માઇનસ ક્રેશ ટાઈમ. તો આ રીતે આપણે કોસ્ટ સ્લોપ છે એની ગણતરી છે એ કરી શકીએ. તો આ વાત થઈ ડેફિનેશન્સની લેશું. થેન્ક યુ.